ચાલો તો અહીંયા આગળ હું તમને વાત કરતો હતો કે ભાઈ માની લો કે આ એક આખો વેનેડિયમ હાઇડ્રોક્સાઇડનો સ્ફટિક છે. આ સ્ફટિકની અંદર આ બધા 16 જેટલા વેનેડિયમ છે એ શું થયેલા છે, ગોઠવાયેલા છે. હવે હાઇડ્રોજન છે એ જ્યારે આ સ્ફટિકની અંદર ગોઠવાય ને ત્યારે હાઇડ્રોજન છે એ વેનેડિયમ સાથે કોઈ બોન્ડિંગ નથી બનાવતો, પણ એ આ ખાલી અવકાશ અથવા આંતરાલીય સ્થાન અથવા છિદ્ર જે છે એ છિદ્રની અંદર ગોઠવાઈ જાય છે. એટલે આ બધી જગ્યાએ હાઇડ્રોજન છે એ આવી જતો હોય છે, સમજો તમે. બરાબર. આ દરેક જગ્યાએ હાઇડ્રોજન છે એ શું કરતો હોય છે, સ્થાન લેતો હોય છે. જે આ ખાલી અવકાશ દેખાય એ બધી જ જગ્યાએ પાછો લે એવું નથી. બરાબર કે ભાઈ બધા જ ખાલી સ્થાન છે એ બધી જ જગ્યાએ હાઇડ્રોજન ગોઠવાય એવું જરૂરી નથી. એટલે હવે ઘટના શું બનતી હોય તો કે ઘટના કદાચ એવી આમાં બની શકે કે હાઇડ્રોજન વેનેડિયમ છે એના 16 પરમાણુઓ હોય ત્યારે હાઇડ્રોજનના કદાચ એવું બની શકે કે ભાઈ આની અંદર છે એ કદાચ હાઇડ્રોજન છે, સોરી, આની અંદર હાઇડ્રોજન જે છે એ કદાચ આપણે એવું માની લઈએ કે ભાઈ 9 જેટલા પરમાણુ હાઇડ્રોજનના હાજર હોઈ શકે. બરાબર ને? તો પછી તમે આનો સિમ્પલ રેશિયો કાઢો તો તમને આઈડિયા આવે. અથવા માની લો કે હાઇડ્રોજન છે એ કંઈક 31 જેટલા અવેલેબલ છે. બરાબર. કોઈ તમે 16 કોમન કાઢશો તો એક્ઝેક્ટલી આ 1:2 નું પ્રમાણ નહીં થાય. જુઓ 16 દુ 32. બરાબર. પરંતુ તમને અહીંયા શું મળશે, 1.9 કે એવું કંઈક મળશે. બરાબર છે. સિમ્પલ રીતે સમજવું હોય એવું સમજો હજી કે ભાઈ માની લો કે હાઇડ્રોજન છે એ 16 હોય, બરાબર, ત્યારે સોરી વેનેડિયમ છે એ 16 હોય ત્યારે હાઇડ્રોજન છે એ માની લો કે 35 હોય. તો પ્રમાણ છે એ કેવું મળશે, સિમ્પલ રેશિયો તમે કાઢશો તો પ્રમાણ છે એ તમને મળશે 1:2 પોઈન્ટ સમથિંગ કંઈક મળશે. માની લો કે 2.03 સમથિંગ મળ્યું. સમજ પડી? એટલે હાઇડ્રોજન જે છે એ અહીંયા આગળ વેનેડિયમ સાથે બોન્ડિંગ નથી બનાવતું, પણ હાઇડ્રોજન શું કરે છે, આ ખાલી સ્થાનની અંદર ગોઠવાય છે અને એ સ્થાનની અંદર ગોઠવાય એમાં ખાલી સ્થાનમાં ગોઠવાય ત્યારે સંખ્યા છે એ કોઈ ફિક્સ નથી હોતી. બરાબર. એટલા માટે અહીંયા આગળ આ બધા જ સંયોજનો કંઈક એવા પ્રકારના છે કે જેની અંદર ધાતુનો આખો સ્ફટિક જે હોય એ સ્ફટિકની અંદર પરમાણુઓ છે એ શું કરતા હોય છે, સ્થાન લેતા હોય છે. બરાબર. અને સ્ફટિકની અંદર સ્થાન લેતા હોવાને કારણે ઘટના છે એ શું બનતી હોય છે તો કે ભાઈ ઘટના કંઈક એવી બને છે કે હાઇડ્રોજન અને જે ધાતુ છે એ બંનેનું પ્રમાણ જે સિમ્પલ રેશિયો કાઢશો એ તમને પછી આવો પોઈન્ટમાં છે એ મળે છે. એટલે આવા સંયોજનો છે ને એને કેવા સંયોજનો કીધા, બિન તત્વ યોગમિતીય સંયોજનો કીધા. બરાબર. તત્વ યોગમિતીય કોને કહેવાય તો કે હમણાં મેં વાત કરી એમ કે ભાઈ લિથિયમ છે એની સામે એક જ હાઇડ્રોજન જોડાય છે 1:1 નું પ્રમાણ. બરાબર. મેગ્નેશિયમ હોય તો 2 ઇલેક્ટ્રોનનું દાન કરી શકે છે એટલે 2 હાઇડ્રોજન જોડાય 1:2 નું પ્રમાણ. આ તત્વ યોગમિતીય ગુણોત્તર થયો કહેવાય. બરાબર. બિન તત્વ યોગમિતીય એટલે જેમાં હાઇડ્રોજનનું પ્રમાણ છે એ શેની અંદર આવે છે દીકરાઓ, પોઈન્ટમાં કંઈક આવે છે, એને આપણે શું કહેશું, બિન તત્વ યોગમિતીય સંયોજનો તરીકે ઓળખાવીશું. બરાબર. ત્યાંથી આગળ છે એ ચાલીએ તો હાઇડ્રેટ સંયોજનોમાં હાઇડ્રોજન ધાતુના સ્ફટિક લેટિસના આંતરાલીય સ્થાનમાં ગોઠવાય છે અથવા સ્થાન મેળવે છે ત્યારે તેના પ્રકારમાં કોઈ પણ ફેરફાર વિનાની વિકૃતિ ઉત્પન્ન થાય છે. આથી તેઓને આંતરાલીય હાઇડ્રેટ પણ કહેવાય છે. તો જે હમણાં જ તમને સમજાવ્યું કે અહીંયા ઓલા 4 પરમાણુ વચ્ચે જે ખાલી ભાગ પડે છે એને શું કહેવાય, આંતરાલીય સ્થાન કહેવાય. અને આવા આંતરાલીય સ્થાનની અંદર હાઇડ્રોજન પરમાણુ છે એને ગોઠવણી છે એ થતી હોવાને કારણે આવા હાઇડ્રેટ સંયોજનો છે એને કેવા સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે, આંતરાલીય હાઇડ્રેટ તરીકે પણ ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે તમે જુઓ તો નિકલ, પેલેડિયમ, સેરિયમ, ઓક્ટિનિયમના હાઇડ્રેટ સિવાયના આ વર્ગના અન્ય હાઇડ્રેટ તેઓના જનક ધાતુ તત્વોથી અલગ સ્ફટિક લેટિસ ધરાવે છે. થોડોક આ મુદ્દો છે એને તમારે સ્કીપ કરવો પડશે કારણ કે અલગ લેટિસ સ્ફટિક બનાવે છે. તમે ધોરણ 12 ની અંદર જ્યારે ઘન અવસ્થા ચેપ્ટર છે એ ભણશો ત્યારે તમને આવશે બીસીસી રચના, બરાબર, એચસીપી રચના, સીસીપી રચના, આવી બધી રચનાઓ બનતી હોય છે જ્યારે પરમાણુઓ એકબીજાની નજીક નજીક ગોઠવાય છે. હમણાં આપણે કેમ ધાતુનો સ્ફટિક છે એમને ડ્રો કર્યો હતો તો એમાં મેં એકદમ નજીક નજીક એકની નીચે બીજો, બીજાની નીચે ત્રીજો આવી રીતે ગોઠવણી કરી. આવી ગોઠવણી છે ને એ બીજી ઘણી બધા પ્રકારની બની શકે. બરાબર. એ ગોઠવણીઓમાં આ બીસીસી, એચસીપી, સીસીપી આવા બીજી અલગ અલગ પ્રકારની ગોઠવણીઓ છે એ બની શકે છે. બરાબર. આવી ગોઠવણીઓને શું કહેવાય છે, સ્ફટિક લેટિસ રચના છે એ કહેવાય છે. બરાબર. સંક્રાંતિ ધાતુઓ ઉપર હાઇડ્રોજનના અધિશોષણનો ગુણધર્મ
વધુ સંખ્યામાં સંયોજનની બનાવટ માટેની ઉદ્દીપકીય રિડક્શન હાઇડ્રોજનેશન પ્રક્રિયામાં વધુ ઉપયોગી છે. સામાન્ય રીતે નિકલ જેવી ધાતુઓ જે છે એ શું કરે છે તો કે પોતાની અંદર પેલા ખાલી સ્થાનમાં હાઇડ્રોજનને ખેંચી રાખે ને, એટલે આંતરાલીય સ્થાનમાં હાઇડ્રોજન છે એ પીડ્યા હોય. એટલે રિડક્શન પ્રક્રિયા, રિડક્શન એટલે હાઇડ્રોજન દાખલ કરવો. દાખલા તરીકે ઇથિન ની અંદર હાઇડ્રોજનની રિએક્શન કરવામાં આવે ને ત્યારે નિકલ છે એને ઉદ્દીપક તરીકે વાપરવામાં આવે. એટલે શું થાય કે પેલો નિકલ છે એની અંદર હાઇડ્રોજન જે હોય ને એ હાઇડ્રોજન અને આ હાઇડ્રોજન એ બે પ્રબળ રીતે આના બંધને તોડે અને બે જગ્યાએ હાઇડ્રોજન છે એ દાખલ કરે. આ પ્રક્રિયા કરી અને કેવી પ્રક્રિયા કહેવાય? હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા છે એ કહેવાય. બરાબર. કેટલીક ધાતુઓ જેવી કે પેલેડિયમ, પ્લેટિનિયમ ઘણા મોટા કદના હાઇડ્રોજનને સમાવી શકે છે, તેથી તેઓને સંગ્રહ માધ્યમ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. હાઇડ્રોજનનો ઘણો મોટો જથ્થો છે એ પોતાની અંદર સાચવી શકે છે. બરાબર. આ ગુણધર્મ હાઇડ્રોજન સંગ્રહમાં અને ઉર્જા સ્ત્રોત તરીકે ઉપયોગી લઈ શકાય છે. કે આવી રીતે પ્લેટિનમ અને પેલેડિયમ જેવી ધાતુની અંદર હાઇડ્રોજનનો સંગ્રહ જે થયો હોય એ હાઇડ્રોજનને પછી ઉર્જા મેળવવા માટે અથવા તો અન્ય કોઈ રીતે આમાં શું કરી શકાય છે? ઉપયોગ કરી શકાય છે. તો આ રીતે આપણે આ ઘટના છે એને સમજી શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 18 તમને આપ્યો છે કે શું તમે એવી અપેક્ષા રાખો છો કે CnH2n+2 પ્રકારના કાર્બનિક હાઇડ્રેટ સંયોજનો લુઈસ એસિડ કે લુઈસ બેઝની જેમ વર્તશે? તમારા જવાબનું વ્યાજબીપણું આપો. પહેલા તો CnH2n એટલે શું? CnH2n એટલે આલ્કેન, CnH2n એટલે મિથેન, પછી CH3 ઇથેન, બરાબર, CH3 CH2 CH3 પ્રોપેન, આવી રીતે કે કાર્બન વધારતા હતા તો એ આલ્કેન શ્રેણી છે એ કહેવાય. બરાબર. તો CnH2n+2 પ્રકારના કાર્બન હાઇડ્રેટ સંયોજનો લુઈસ એસિડ કે લુઈસની બેઝની જેમ વર્તશે કારણ કે સમૂહ 13 ના બધા તત્વો ઇલેક્ટ્રોન ઉણપવાળા હાઇડ્રેટ બનાવે છે, માટે તે લુઈસ એસિડ તરીકે વર્તે છે. જ્યારે સમૂહ 14 ના બધા તત્વો લુઈસ બંધારણ મુજબ પૂરતા ઇલેક્ટ્રોન ધરાવે છે, જે લુઈસ બેઝ તરીકે વર્તે છે. એટલે આમાં ઇલેક્ટ્રોન જે છે એ પૂરતા પ્રમાણમાં છે. બરાબર. એટલે એક્ચ્યુઅલીમાં આમાં આન્સર શું આવવો જોઈએ ખબર છે? કે લુઈસ એસિડ કે લુઈસ બેઝ બેમાંથી એક કઈ રીતે વર્તશે નહીં. બરાબર. કારણ કે આમાં તમે જુઓ કાર્બન જે છે એની 4 સંયોજકતાઓ પૂરી થઈ ગયેલી છે બધાયમાં. આમાં તમે જુઓ કાર્બન સાથે 4 હાઇડ્રોજન, આની અંદર તમે જોશો તો એક કાર્બનની સાથે 4 હાઇડ્રોજન અને એક કાર્બન સાથે બીજો કાર્બન, એટલે બધી જ સંયોજકતાઓ પૂરી થઈ ગયેલી છે. એટલે ના તો લુઈસ એસિડ તરીકે વર્તી શકે, ના તો લુઈસ બેઝ તરીકે વર્તી શકે. ઓકે. અને છેલ્લે એક પ્રશ્ન આપ્યો છે કે ફોસ્ફરસ તેની બાહ્યતમ ઇલેક્ટ્રોનીય રચના 3s2 ના આધારે 3pH5 સંયોજન છે એ બનાવી શકે? બરાબર. તો ન બનાવી શકે, કારણ કે pH5 સંયોજન માટે એને 5 ઇલેક્ટ્રોન જોઈએ, પરંતુ ફોસ્ફરસ છે એની બાહ્યતમ કક્ષા એટલે આ 3p કહેવાય. એ p માં 3 જ ઇલેક્ટ્રોન ધરાવે છે. પછી s ના ઇલેક્ટ્રોન દૂર ન થાય જેટલી સરળતાથી p ના થાય એટલી સરળતાથી. બરાબર. એટલે માત્ર 3 હાઇડ્રોજન જોડાઈ શકે પણ 5 હાઇડ્રોજન છે એ જોડાઈ શકે નહીં. તો આ રીતે આપણે હાઇડ્રોજનની માહિતી અહીંયા આગળ બધી પૂરી કરી. હવે આપણે હાઇડ્રોજન પછી પાણીના સંદર્ભમાં સમજવાનું છે, પણ નેક્સ્ટ લેક્ચરની અંદર છે એ જોઈશું. બરાબર છે. ચાલો.